નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક ચૌધરી અને ગુજરાતી પોસ્ટમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણે અહીંયા આગળ એજ્યુકેશનને લગતા વિડીયોઝ બનાવી રહ્યા છીએ, જે તમારી ગુજરાત સરકારની ભરતી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય છે. મિત્રો, જેવી યુટ્યુબ ઉપર કામગીરી કરવામાં આવી રહી છે, તેવી જ કામગીરી અને લેસન્સ લાઈવ લેવામાં આવી રહ્યા છે અનએકેડેમી પર. અનએકેડેમી પર મિત્રો હાર્દિક ચૌધરી કરીને પ્રોફાઇલ છે, ત્યાં આગળ તમને તમામ ગુજરાત સરકારની ભરતી પરીક્ષામાં ઉપયોગી થાય તેવા કોર્સ ફ્રીમાં પણ મળી રહેશે, જેવા કે ગુજરાત અને ભારતનો સાંસ્કૃતિક વારસો, વિજ્ઞાન અને ટેકનોલોજી, કરંટ અફેર્સ તથા આવા અનેક જે કોર્સ છે તે પણ મળી રહેશે, સ્પેશિયલ ફ્રી કોર્સ પણ મળી રહેશે. અને ત્યાં આગળ અમારા દ્વારા લાઈવ લેસન પણ લેવામાં આવી રહ્યું છે પ્લસ કોર્સ પર. તો મિત્રો, પ્લસ કોર્સને સબસ્ક્રાઇબ કરવા મારી વિનંતી છે, જેથી કરીને તમને લાઈવ લેસનનો પણ અનુભવ થાય. અને પ્લસ કોર્સ સબસ્ક્રાઇબ કરતા પહેલાં ખાસ ધ્યાન રાખો મિત્રો, તમે રેફરલ કોડ ગુજરાતી પોસ્ટ ઉપયોગ કરશો તો તમને 10% ડિસ્કાઉન્ટ પણ મળી રહેશે આ સાથે. ચાલો હવે આજે આપણે આપણા લેસનની શરૂઆત કરીએ. આજે આપણો બીજો સેશન છે ગુજરાતી ગ્રામરમાં. તો ગુજરાતી જે વ્યાકરણનો કોર્સ આપણે લઈ રહ્યા છીએ પાર્ટ 1માં, તેમાં આજે આપણો બીજો સેશન છે વિશેષણ. આપણે જોઈ રહ્યા છીએ વિશેષણ, આમ લેસન ત્રીજું છે મિત્રો, પરંતુ આપણે બબ્બે લેસન એક સેશનમાં લઈ રહ્યા છીએ. તો આજનું સેશન છે મિત્રો વિશેષણ વિશે આપણે સમજવાના છીએ. વિશેષણ ખૂબ જ મહત્વનો મુદ્દો છે ગુજરાતી ગ્રામરમાં. તો કયા કેટલા પ્રકારના વિશેષણ છે, કયા કયા વિશેષણ છે, તેનો ઉપયોગ ક્યાં થાય છે, એના વિશે આપણે માહિતી મેળવીશું. ત્યારબાદ આપણે વિશેષણ બાદ ક્રિયા વિશેષણ વિશે પણ ચર્ચા કરવાના છીએ. તો આપણે શરૂઆત કરીએ વિશેષણ વિશે. તો સૌથી પહેલાં તો આપણને પ્રશ્ન થાય કે વિશેષણ એટલે શું. વિશેષણ એટલે મિત્રો કે જે શબ્દ, પ્રાણી કે પદાર્થના ગુણ કે ક્રિયાને વર્ણવી તેના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવાય. આપણે જોઈ રહ્યા છીએ કે વિશેષણ એટલે શું. તો જે શબ્દ, પ્રાણી કે પદાર્થના ગુણ કે ક્રિયા, શું મિત્રો, ગુણ કે ક્રિયાને વર્ણવવામાં આવે છે અને તેના અર્થમાં વધારો કરે છે તેને વિશેષણ કહે છે. એક્ઝામ્પલ જોઈશું આપણને વધુ, જેના પરથી આપણને ખ્યાલ આવશે. રાતી ગાય સૌથી આગળ જાય છે. શું છે મિત્રો, રાતી ગાય સૌથી આગળ જાય છે. મિત્રો આટલું વાક્ય હોય તો પણ ચાલે, ગાય સૌથી આગળ જાય છે, પણ કેવા પ્રકારની, રાતી ગાય, જે મિત્રો આપણને એના અર્થમાં વધારો કરે છે. કે રાતી ગાય કેવા પ્રકારની છે, રાતી છે, સફેદ હોય મિત્રો અહીંયા આગળ, તો સફેદ ગાય સૌથી આગળ જાય છે. એટલે કે રાતી એ મિત્રો વિશેષણ થયું આપણું. જોઈએ વધુ આગળ, આ વર્ગમાં 50 વિદ્યાર્થી બેઠા છે. આ વર્ગમાં વિદ્યાર્થી બેઠા છે, કેટલા, 50. આ પણ વધારો કરે છે મિત્રો. તો 50 એ સંખ્યાવાચક વિશેષણ થઈ શકે મિત્રો. પછી આગળ જોઈએ આપણે વધુમાં, તો આકાશમાં ઝગમગતા તારા પ્રકાશે છે. આકાશમાં તારા પ્રકાશે છે, પણ કેવા, ઝગમગતા. મિત્રો ઝગમગતા એ એક વિશેષણ છે. હવે આપણને આના પરથી ખબર પડી જાય કે વિશેષણ એટલે શું, પદાર્થના ગુણ કે ક્રિયાને વર્ણવી તેના અર્થમાં વધારો કરે છે. શોર્ટમાં કહીએ તો મિત્રો નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવામાં આવે છે. એટલે કે આપણે જોઈ રહ્યા છીએ ગાય એક જાતિવાચક નામ છે, તેમાં વધારો કર્યો છે કે રાતી. અહીંયા વિદ્યાર્થી પણ એક પ્રકારના જાતિવાચક છે, તેમાં 50 એ સંખ્યાવાચક વિશેષણે વધારો કર્યો છે. તારા છે મિત્રો, એ પણ એમાં ઝગમગતા, તારા ઝગમગતા એ પણ વિશેષણ છે, વધારો કરે છે. હવે જોઈએ આગળનું ઉદાહરણ છે, તાજમહાલ સુંદર ઇમારત છે. કેવી ઇમારત છે, સુંદર ઇમારત તો છે, પણ કેવી છે, સુંદર. એટલે કે નામ છે મિત્રો ઇમારત જાતિવાચક છે, તાજમહાલ એ વ્યક્તિવાચક નામ છે, એને નામના અર્થમાં વધારો કરે છે સુંદર. આગળ જોઈએ મુંબઈ મોટું શહેર છે, શહેર છે પણ કેવું, મોટું શહેર છે. શહેર એક જાતિવાચક નામ છે મિત્રો, મુંબઈ એ વ્યક્તિવાચક છે, એમાં મોટું જે છે તે નામમાં વધારો કરે છે, જે મોટું એ આપણું વિશેષણ છે. એટલે કે મિત્રો વિશેષણમાં ખ્યાલ આવી ગયો કે વિશેષણ કોને કહેવાય, નામનો અર્થ હોય એમાં વધારો કરે એને વિશેષણ કહેવામાં આવે છે.
હવે મિત્રો આપણે નીચે પ્રશ્ન પૂછ્યો છે કે નામના અર્થમાં વધારો કરનાર શબ્દને શું કહે છે? નામના અર્થમાં વધારો કરવામાં આવે એ શબ્દને શું કહે છે? સર્વનામ છે, સંજ્ઞા, વિશેષ્ય કે વિશેષણ? ચલો મિત્રો આનો જવાબ આપવાનો છે આપણને, તો જવાબ આપો. આવડે છે તો યસ કહો અને ના આવડતો હોય તો નો કહી શકો છો મિત્રો તમે. નામના અર્થમાં આપણે અગાઉ ભણી ચૂક્યા કે નામના અર્થમાં વધારો કરે એને શું કહેવામાં આવે છે. સર્વનામ, આપણે સર્વનામ વિશે ભણી ચૂક્યા છીએ કે જે નામની બદલે વપરાય એને સર્વનામ કહેવાય મિત્રો. ચલો આપણે અહીંયા જોઈ લઈએ, નામની જગ્યાએ નામને બદલે વપરાય એને સર્વનામ કહેવાય. સંજ્ઞા એટલે નામ પોતે જ છે મિત્રો, નામનો બીજો પર્યાયવાચક છે. વિશેષ્ય આપણે ભણવાનું બાકી છે, અને વિશેષણ એ જે આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા જે છે મિત્રો સાચો જવાબ, નામના અર્થમાં વધારો કરતું હોય એને વિશેષણ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ જોઈ ચૂક્યા છીએ આપણે, જોઈએ હવે આગળ વિશેષણ અને વિશેષ્ય. અગાઉના પ્રશ્નમાં આપણે જોયું કે વિશેષ્ય વિશે આપણે ભણવાનું બાકી છે, તો વિશેષણ વિશે આપણને ખબર પડી ગઈ કે નામના અર્થમાં વધારો કરે છે. હવે વિશેષ્ય કોને કહેવાય? તો વિશેષણ મિત્રો જે નામના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય, પણ વિશેષ્ય જેનો ગુણ કે ક્રિયા દર્શાવે, આ વિશેષણ છે જેનો ગુણ કે ક્રિયા દર્શાવે એને વિશેષ્ય કહેવામાં આવે છે મિત્રો. એટલે કે જે નામના અર્થમાં વધારો કરતું હોય વિશેષણ, તો એ નામને વિશેષ્ય કહેવાય. દાખલા તરીકે ચતુર પુરુષ, પુરુષ છે મિત્રો, બરોબર છે, જાતિ છે, જાતિવાચક નામ છે, અને એમાં ચતુર એ વધારો કરે છે, ચતુર પુરુષ. હવે આ વિશેષણ થયું, પણ આ વિશેષણ કોના અર્થમાં વધારો કરે છે? તો પુરુષના અર્થમાં. તો વિશેષ્ય થયું આ મિત્રો, વિશેષ્ય. એવી જ રીતે આગળ જોઈએ આપણે ડાયો માણસ, માણસ ખરો પણ ડાયો, તો આમાં વિશેષ્ય માણસ છે મિત્રો. આમાં સુંદર છોકરી, તો છોકરી એ વિશેષ્ય છે. પછી અહીંયા લુચ્ચુ શિયાળ, તો શિયાળને લુચ્ચુ ગણવામાં આવ્યું છે, તો વિશેષ્ય છે. એટલે મિત્રો જે પણ વિશેષણ જેનો ગુણ કે ક્રિયા દર્શાવતું હોય એને વિશેષ્ય કહેવામાં આવે છે. તો મિત્રો વિશેષણ અને વિશેષ્ય કોને કહેવાય એ આપણે યાદ રાખવાનું છે. હવે મિત્રો જોઈએ તો વિશેષ્ય તરીકે વપરાતો શબ્દ નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયાપદ, ક્રિયા વિશેષણ એમ કોઈ પણ હોઈ શકે. એટલે મિત્રો આપણે જોયું કે નામના અર્થમાં વધારો કરીને વિશેષણ કહેતા હતા. હવે જે વિશેષણ છે જેનો ગુણ કે ક્રિયા દર્શાવે છે એને વિશેષ્ય કહેતા હતા આપણે. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે નેહા હોશિયાર છોકરી છે. આપણે જોઈ રહ્યા છીએ કે નેહા હોશિયાર છોકરી છે. એમાં નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયાપદ, ક્રિયા વિશેષણ એમ કોઈ પણ હોય છે વિશેષ્ય. અહીંયા હોશિયાર એ વિશેષણ છે. હવે આપણે શોધવાનું છે વિશેષ્ય, એટલે કે આ હોશિયાર છે એ કોના અર્થમાં વધારો કરે છે. તો નેહા, નેહાના અર્થમાં વધારો કરે છે મિત્રો. એટલે કે આ જે નેહા છે એ વિશેષ્ય થયું, પણ શું છે? નામ છે, બરોબર છે. હવે નીચેનું ઉદાહરણ જોઈએ આપણે, તે સુંદર દેખાય છે. નેહા હોશિયાર છોકરી છે, તે સુંદર દેખાય છે. અહીંયા વિશેષણ છે આપણું સુંદર, બરાબર છે. આ વિશેષણ કોનો ગુણ કે ક્રિયા દર્શાવે છે? તેનો, કારણ કે તે સુંદર છે. હવે આ તે શું છે? સર્વનામ છે મિત્રો, કારણ કે નામ હતું નેહા, એની જગ્યાએ આપણે વાપર્યું તે સુંદર દેખાય છે, એટલે કે આ સર્વનામ છે. તો અહીંયા જે વિશેષ્ય કહેવાય છે મિત્રો, વિશેષ્ય તે અને નેહા છે, એમાં નામ પણ વાપરી શકાય, સર્વનામ પણ વાપરી શકાય, વિશેષણ પણ વાપરી શકાય, ક્રિયાપદ પણ વાપરી શકાય,
અને ક્રિયા વિશેષણ પણ હોઈ શકે છે. જોઈએ આગળ મિત્રો આપણે. મોટે ભાગે વિશેષણ વિશેષ્યની પહેલા આવે છે, ઘણીવાર વિશેષ્ય પછી વિશેષણ આવતું જોવા મળે છે. તો મોટા ભાગે આપણે જોઈએ છીએ કે વિશેષણ વિશેષ્યની પહેલા આવે છે, એટલે કે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે વિશેષણ સુંદર અને વિશેષ્ય તે, પણ ઘણીવાર વિશેષ્ય પછી વિશેષણ આવતું જોવા મળે છે. દાખલા તરીકે શિયાળ લુચ્ચું હોય છે. શિયાળ એ મિત્રો વિશેષ્ય છે અને લુચ્ચું એ વિશેષણ છે. આ મકાન સારું છે, આ મકાન સારું છે, આમાં પણ વિશેષણ મિત્રો સારું જે મકાન છે એના પછી આવી રહ્યું છે. હવે આપણે જોઈએ પ્રશ્ન છે મિત્રો, વિશેષણ જેનો ગુણ કે ક્રિયા દર્શાવે છે તેને શું કહે છે. ખાલી જગ્યા ભરવાની છે મિત્રો અહીંયા આગળ આપણને. તો વિશેષણ જેનો ગુણ કે ક્રિયા, અગાઉ ચર્ચા કરી ચૂક્યા સર્વનામ સંજ્ઞા વિશેષ્ય કે ક્રિયાપદ, જવાબ આપવાનો છે મિત્રો તમારે. અહીંયા આપણે પોલ ચાલુ કરીએ છીએ, જેને આવડતો હોય, કેટલાને આવડે છે, નથી આવડતો એના વિશે માહિતી મેળવવાની છે. યસ કે નો થી જવાબ આપો મિત્રો. આપણે ભણી ચૂક્યા છીએ અગાઉના પ્રશ્નો પર ચર્ચા કરી કે નામના અર્થમાં વધા નામની જગ્યાએ, બરોબર છે, જે શબ્દ વપરાતો હોય એને સર્વનામ કહેવાય. સંજ્ઞા પોતે નામ છે, બરોબર છે. ક્રિયાપદ ભણવાનું બાકી છે આપણે, હવે જોઈશું. અને અહીંયા વિશેષણ, વિશેષ્ય, વિશેષણ જેનો ગુણ કે ક્રિયા દર્શાવે છે એનો સાચો જવાબ છે મિત્રો વિશેષ્ય. જોઈએ આપણે અહીંયા આગળ આપણને ઓળખાવાનું છે. આપણને ત્રણ પ્રશ્ન પૂછ્યા છે, આમાંથી આ ચોપડી સરસ છે વાક્યમાં વિશેષ્ય ઓળખાવો, પેલું સુંદર ફૂલ લાવો વાક્યમાં વિશેષ્ય ઓળખાવો, ત્રીજો છે મેં ઘણી ચા પીધી વાક્યમાં વિશેષ્ય ઓળખાવો. આ ત્રણ એક્ઝામ્પલ છે મિત્રો, આમાંથી તમારે જવાબ ઓળખવાના છે, વિશેષ્ય ઓળખાવાના છે. તો પ્રથમ વાક્યમાં કયું વિશેષ્ય છે, સૌથી પહેલા તો આપણે વિશેષણ નક્કી કરી લઈએ કે વાક્યમાં વિશેષણ કયું છે. તો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે સરસ, અહીંયા આગળ આ ચોપડી છે પણ કેવી છે, સરસ ચોપડી છે. અહીંયા આગળ પેલું ફૂલ લાવો પણ કેવું, સુંદર ફૂલ લાવો. અહીંયા આગળ મેં ચા પીધી પણ કેવી, ઘણી ચા પીધી. આ જે શબ્દો છે મિત્રો, સરસ પછી સુંદર પછી ઘણી, આ બધા છે જે છે એ વિશેષણ છે. શું છે, વિશેષણ. હવે આપણે વિશેષ્ય શોધવાના છે મિત્રો. તો આમાં વિશેષ્ય શું હોઈ શકે, તો આ વિશેષણ કોનો ગુણ કે ક્રિયા દર્શાવે છે, ચોપડીનો. અહીંયા આગળ પેલું સુંદર ફૂલ લાવો, આ કોનું દર્શાવી રહ્યો છે, ફૂલનું. મેં ચા પીધી ઘણી ચા પીધી, આ ચાનો. તો મિત્રો આમાં વિશેષ્ય શું નક્કી થાય છે, ચોપડી ફૂલ અને ચા. કયા કયા શબ્દો છે મિત્રો, ચોપડી એ પ્રથમનો છે, બીજો છે ફૂલ અને ત્રીજો છે ચા. આ જે શબ્દો છે તે મિત્રો વિશેષ્ય શબ્દો છે. તો વિશેષણ અને વિશેષ્યમાં ખ્યાલ આવી ગયો, વિશેષણ અને વિશેષ્યમાં ખ્યાલ આવી ગયો હોય તો આપણે હવે એના પ્રકાર વિશે માહિતી મેળવી લઈએ. તો વિશેષણના પ્રકાર અલગ અલગ રીતે પાડવામાં આવે છે, જોઈએ આપણે વિશેષણના પ્રકાર વિશે. તો વિશેષણના પ્રકાર સ્વરૂપની રીતે જોઈએ તો બે રીતે પાડવામાં આવે છે મિત્રો વિશેષણના સ્વરૂપની રીતે. હા, પછી ગુણની રીતે હોય છે, અલગ અલગ હોય છે મિત્રો. એમાં સ્વરૂપની રીતે જોઈએ તો વિકારી અને અવિકારી બે પ્રકાર પડે છે, વિકારી અને અવિકારી. તો મિત્રો વિકારી કોને કહેવાય, તો જે વિશેષણના રૂપમાં વિશેષ્યના જાતિ કે વચનના ફેરફારને કારણે જો વિકાર આવતો હોય તો તેને વિકારી કહેવાય. વિકારી વિશેષણ શું કહેવાય,
કે વિશેષણમાં વિશેષ્યનો જાતિ હોય કે એનો રૂપ હોય કે લિંગ હોય એમાં જો ફેરફાર આવતો હોય અને વિશેષણ બદલાતું હોય તો એને વિકારી કહેવાય. અવિકારીમાં કેવું કે કોઈ પણ જાતિ કે લિંગ હોય કોઈ પણ હોય વસ્તુ એમાં વિશેષણમાં ફેરફાર ન થતો હોય તો તેને અવિકારી કહેવામાં આવે છે. જોઈએ ઉદાહરણમાં આપણે તો વિકારી વિશેષણ કોને કહેવાય. અહીંયા આગળ આપણે જોવાનું છે વિકારી. આપણે જોઈ ચૂક્યા કે વિશેષણનું રૂપ હોય એમાં વિશેષ્યના જાતિ અને વચનના ફેરફારને કારણે વિકાર આવતો હોય તો તેને વિકારી વિશેષણ કહેવાય. કેમ કે આપણે જોઈ લઈએ, ઉદાહરણ જોઈશું તો વધુ સારી ખબર પડશે આપણને. સારો માણસ સૌને ગમે, આમાં આપણું વિશેષણ શું છે મિત્રો? સારો, બરોબર છે. અને વિશેષ્ય છે માણસ સૌને ગમે. હવે અને અહીંયા જ આપણે ફેરફાર કરી લેવો હોય તો જોઈએ કે સારા માણસ, સૌને ગમે. અહીંયા સારામાંથી કેવું થયું મિત્રો? સારા થઈ ગયું. અહીંયા આપણને વિશેષણમાં બહુવચન થયું મિત્રો, માણસ સૌને ગમે. સારા માણસ બહુવચન વાક્ય છે જેમાં સારા શબ્દ વપરાયો અને આ એક વચન વાક્ય છે જેમાં સારો વપરાય, એટલે કે વિશેષણના રૂપમાં વિકાર આવે છે. એટલે કે આ સારો જે શબ્દ છે એ વિકારી વિશેષણ કહેવાય. એવી જ રીતે જોઈએ તો સારું કામ દીપી ઉઠે. હવે કામ એ મિત્રો નાન્યતર જાતિમાં આવે છે, નપુસકલિંગ કહેવાય એક પ્રકારનું. તો એમાં સારું થઈ ગયું તો એ પણ એક વિકારી વિશેષણ થઈ ગયું. સારા માણસ રેડા નથી પડ્યા, સારી છોકરીના સંસ્કાર સારા હોય છે. એવી રીતે આપણે જોઈ લઈએ મોટા બીજા એક્ઝામ્પલ છે કે સારો, સારી, સારું આ પ્રકારે વિશેષણ બની શકતા હોય છે. નઠારામાં પણ એવું હોય છે કે નઠારો, નઠારી, નઠારું, નઠારા માણસો, મીઠો, તો એમાં મીઠી, મીઠું, મીઠા આવા શબ્દો બનતા હોય છે. સુવાળામાં પણ સુવાળી, સુવાળો એવું હોય છે. અહીંયા મિત્રો નજીવો છે, નજીવો, નજીવો, નજીવી, નજીવું આવો શબ્દો હોય છે. આખામાં આખી, આખું, આખો, એટલે કે જે પણ વિશેષણ વિકારમાં આવતા હોય, વપરાતા હોય, અલગ અલગ લિંગ કે વચન પ્રમાણે ફેરફાર થતો હોય એવા વિશેષણને વિકારી કહેવામાં આવે છે. આપણે જોઈએ એક્ઝામ્પલમાં એ રીતે જ. હવે જોઈએ આપણે અવિકારી. અવિકારીમાં મિત્રો એનાથી વિરુદ્ધનું હોય છે, જેવું વિકારીમાં થતું હોય છે એવું અવિકારીમાં ના થાય. એટલે કે પેલામાં વિકાર આવતો હતો એટલે કે બદલાતા હતા વિશેષણ, આમાં વિશેષણ કોઈ પણ જાતિ વચન કે લિંગમાં ફેરફાર આવે તો પણ બદલાય નહીં. જોઈએ આપણે એક્ઝામ્પલ. તો અહીંયા છે મિત્રો હોશિયાર છોકરો બેઠો છે, બરોબર છે. અહીંયા એના એ જ મિત્રો આપણે અહીંયા જાતિ બદલી નાખીએ, છોકરામાંથી આપણે સ્ત્રીલિંગ કરી નાખીએ તો હોશિયાર છોકરી. શું છે મિત્રો? હોશિયાર છોકરી બેઠી છે, આવું થઈ શકે છે મિત્રો. તો સોરી મિત્રો, આપણે જોઈ રહ્યા હતા કે અહીંયા હા હોશિયાર છોકરો બેઠો છે. તો હોશિયાર છોકરો, હવે આને આપણે જોઈએ તો છોકરીમાં કરી દઈએ તો હોશિયાર છોકરી. શું થાય મિત્રો? હોશિયાર છોકરી. અહીંયા મિત્રો જાતિ બદલાઈ ગઈ છે, છોકરામાંથી છોકરી થઈ ગઈ, પરંતુ હોશિયાર એમના એમ છે મિત્રો. એટલે કે હોશિયાર છોકરો બેઠો છે, હોશિયાર છોકરી, એટલે કે આ વિશેષણમાં ફેરફાર આવતો નથી. માટે આપણે આને શું કહીશું મિત્રો? કે અવિકારી વિશેષણ છે. એવી જ રીતે છોકરા એ બહુવચન થઈ ગયું મિત્રો. તો છોકરા બહુવચન છે એમાં જોઈએ આપણે તો હોશિયાર પણ એમના એમ જ છે, હોશિયાર છોકરા ઓછા મળે. એવી રીતે જોઈએ આપણે હોશિયાર છોકરી સૌને વાલી લાગે, અહીંયા સ્ત્રીલિંગ આવી ગયું, તો પણ આ જે હોશિયાર છે શબ્દ એમાં વિકાર આવતો નથી. જોઈએ વધુ મિત્રો એમાં આપણે આગળ જોઈએ તો બીજા કેટલાક શબ્દો છે જે અવિકારી વિશેષણના છે. કઠોર, કઠણ, સુકુમાર, સામાન્ય, વિશેષ, બારીક, ફતેમંદ, સુંદર. આમાં પણ એવું જોઈએ છે મિત્રો, સુંદરમાં પણ તમે જોશો કે સુંદર, સુંદરી, સુંદરો આવું કહેવાય નહીં. એક જ શબ્દ વપરાય ગમે તે હોય, કે સુંદર છોકરી, સુંદર છોકરો, સુંદર છોકરું, બધા માટે એક જ વપરાય. એટલે કે આ જે વિશેષણો છે એને અવિકારી વિશેષણ કહેવામાં આવે છે. હવે મિત્રો જે આપણે જોયા હતા પ્રકાર એ હતા સ્વરૂપની દ્રષ્ટિએ. હવે વિશેષણના બીજા અન્ય કેટલાક પ્રકાર છે રૂપ ઘડતરની રીતે.
રૂપ ઘડતરની રીતે કેટલા પ્રકાર પડે છે? બે, એક તો સાદા અને સાધિત. હવે સાદા વિશેષણ જે છે મિત્રો એ કેવા કહેવાય અને સાધિત વિશેષણ કેવા કહેવાય એના વિશે માહિતી મેળવી લઈએ. તો હા, સાદા વિશેષણમાં મિત્રો કે જે વિશેષણ હોય છે એ મૂળ અંગ જ વિશેષણ હોય. દાખલા તરીકે આપણે જોઈએ કે સુંદર, આ એક પ્રકારનું વિશેષણ છે, આને કોઈ શબ્દમાંથી બનાવવામાં આવ્યું નથી. પરંતુ સાધિત વિશેષણમાં જોઈએ તો રખડવું, આ એક બનાવેલ શબ્દ છે મિત્રો, રખડતું હોય એના પરથી, રખડેલ ઉપરથી રખડું વિશેષણ બનેલ છે. પછી રમત પરથી રમતિયાળ બનેલ છે. આ બધા જે વિશેષણ છે મિત્રો એ બધા સાધિત વિશેષણો કહેવાય. જોઈએ આપણે એના એક્ઝામ્પલ સાથે વધુ વિશેષમાં સમજીશું. તો સાદા વિશેષણ વિશે સમજીએ તો જે પદનું મૂળ અંગ જ વિશેષણ હોય, આપણે જોયું કે જે પોતે જ વિશેષણ હોય એને સાદું વિશેષણ કહેવાય. એક્ઝામ્પલમાં જોઈએ તો વધુ ખબર પડશે, તે ફળ ખરાબ છે. ફળ કેવું છે? ખરાબ છે. આ પોતે, આ બીજા કોઈ શબ્દ પરથી બનેલ નથી, ખરાબ એક પોતે જ શબ્દ છે જે વિશેષણ છે. અહીંયા પણ જોઈએ તે છોકરો હોશિયાર છે, અહીંયા હોશિયાર એ સાદું વિશેષણ છે. એવી જ રીતે તે ગામ મોટું છે. ગામ કેવું છે? મોટું છે. મોટું એ પોતે વિશેષણ છે. એવી જ રીતે જોઈએ તે ફૂલ સુંદર છે, અહીંયા સુંદર પણ વિશેષણ છે. આ બધા જે મિત્રો શબ્દો છે, ખરાબ, હોશિયાર, મોટું, સુંદર, આ બધા શબ્દ પોતે વિશેષણ છે, કોઈ શબ્દ પરથી બનાવવામાં આવેલા નથી. એવા વિશેષણોને સાદા વિશેષણ કહેવાય. હવે જોઈએ આપણે સાધિત વિશેષણ. સાધિત વિશેષણ એટલે મિત્રો મૂળ પદને અંગ સાધક પ્રત્યય લગાડીને બનાવવામાં આવે, એટલે કોઈ પદ હોય એને અંગ સાધક પ્રત્યય લગાડીને બનાવવામાં આવેલ હોય અને એને વિશેષણ તરીકે વાપરવામાં આવે તો એને સાધિત વિશેષણ કહેવાય. જોઈએ આપણે ક્રિયા પરથી બનતા વિશેષણો છે, સર્વનામ પરથી બનતા વિશેષણો છે, સંજ્ઞા પરથી બનતા વિશેષણો છે અને વિશેષણ પરથી પણ સાધિત વિશેષણ બનતું હોય એવું. તો જોઈએ ક્રિયા પરથી કેવું હોય કે રખડવાની એક ક્રિયા છે અને એમાંથી જે વિશેષણ બન્યું છે તે રખડું, તે રખડું છોકરું છે. પછી મિત્રો કોઈ મારતું હોય કે તે ભેંસ મારકણી છે, માર ઉપરથી બનાવવામાં આવેલું છે મિત્રો મારકણી, મારવાની ક્રિયા ચાલે છે એમાંથી બનાવવામાં આવ્યું છે મારકણી, એટલે કે ક્રિયા પરથી બનેલું છે આ સાધિત વિશેષણ મારકણી. પછી આગળ જોઈએ સમજવાની ક્રિયા છે, એમાંથી મિત્રો તે બાળક સમજણું છે, એટલે કે રખડું, મારકણી અને સમજણું, આ ક્રિયા પરથી બનેલા વિશેષણો છે જે સાધિત વિશેષણો છે. આ બાજુ જોઈએ આપણે સંજ્ઞા પરથી, એટલે કે નામ પરથી બન્યા હોય. રમત મત રમત છે મિત્રો, અહીંયા આગળ એ એક પ્રકારની નામ છે, બરોબર છે. હવે જાતિવાચક નામ કહેવાય, કારણ કે ઘણી બધી રમતો હોય છે, એમાંથી મિત્રો આ એક શબ્દ બનેલો છે રમતિયાળ. રમત પરથી બન્યો રમતિયાળ, છોકરા બહુ ઓછા મળે, આ એક પ્રકારનું સાધિત થયું રમત પરથી. એવી જ રીતે દૂધ, મિત્રો દ્રવ્યવાચક નામ છે દૂધ, જેના પરથી દૂધાળું પશુ ઉપયોગી થાય. પછી તે છોકરું ઉતાવળિયું છે, આ મિત્રો ઉતાવળ કરવી એક મિત્રો સંજ્ઞા છે, ઉતાવળ એના પરથી બનાવવામાં આવ્યું છે કે તે છોકરું ઉતાવળિયું છે. ત્યારબાદ જોઈએ આપણે તેનું શરીર ઘાટેલું છે, ઘાટ ઉપરથી બનાવવામાં આવ્યું છે મિત્રો ઘાટેલું, તો આને કહેવાય છે મિત્રો આ સંજ્ઞા પરથી બનાવેલા સાધિત વિશેષણો. તેનું શરીર ઘાટેલું છે, જ્યાં આગળ આપણે સંજ્ઞાવાચક નામ પરથી જે સાધિત વિશેષણ બને છે તેના વિશે માહિતી મેળવી રહ્યા હતા. હવે જોઈએ આપણે સર્વનામ પરથી, જ્યાં આગળ નામ ન વાપરેલું હોય ત્યાં આગળ સર્વનામ પણ હોય છે મિત્રો. તેટલું દૂધ નહીં ચાલે, અહીંયા નામ નથી, પછી આટલું પાણી ચાલશે, આ જે શબ્દો છે તે સર્વનામ પરથી બનેલા વિશેષણો છે મિત્રો. પાણી ચાલશે પણ કેટલું? આટલું પાણી, બરોબર છે. તેટલું દૂધ નહીં ચાલે, આ સર્વનામ પરથી. હવે જોઈએ વિશેષણ પરથી કેવા પ્રકારના સાધિત વિશેષણ બને. મોઘેરું મામેરું ઘેર આવ્યું. હવે મિત્રો ઓલરેડી મોઘું એ વિશેષણ જ છે, મોઘું ઉપરથી મોઘેરું બનાવવામાં આવ્યું છે, સાધિત છે. આઠ ગણું ધન આપ્યું, આઠ સંખ્યાવાચક છે તેના પરથી બનાવવામાં આવ્યું છે સાધિત. આઠ ગણું, તે સાતમું પેજ વાંચે છે,
સાત પરથી સાતમું, તેનું કદ બેવડું છે, બમણું છે મિત્રો, બેવડું છે. આ જે મિત્રો છે બધા શબ્દો મોઘેરું, પછી આઠગણું, સાતમું, બેવડું આ વિશેષણ પરથી બનાવવામાં આવ્યા છે. તો મિત્રો આ હતું સાધિત વિશેષણ, એટલે કે જેને કોઈ બી પદને અંગ સાથે પ્રત્યય લગાડીને તેનો જો બનાવવામાં ઉપયોગ થતો હોય વિશેષણ, તો એ વિશેષણને સાધિત વિશેષણ કહેવાય. હવે મિત્રો મહત્વના પ્રકાર આવ્યા છે કે આપણે આગળ જોઈ ચૂક્યા કે રૂપ ઘડતરની દ્રષ્ટિએ, વિકારની દ્રષ્ટિએ, અને હવે આપણે આવી રહ્યા છીએ મહત્વનો મુદ્દો છે વિશેષણના. આ પ્રકાર ખૂબ જ વધુ પૂછાતા હોય છે મિત્રો, અર્થ પ્રમાણે વિશેષણના પ્રકાર. અર્થ પ્રમાણે એટલે કે ગુણવાચક વિશેષણ, સંખ્યાવાચક વિશેષણ, પરિમાણવાચક વિશેષણ, દર્શકવાચક વિશેષણ, પ્રશ્નવાચક વિશેષણ, સાપેક્ષ વિશેષણ. કેટલા પ્રકાર છે મિત્રો? છ પ્રકાર બનાવવામાં આવે છે વિશેષણના અર્થ પ્રમાણે. એમાં ગુણવાચક વિશેષણ છે, તો આપણે સમજીએ વધુમાં આને ડિટેલ્સમાં. ગુણવાચક વિશેષણથી શરૂઆત કરીશું. તો મિત્રો અહીંયા આગળ આપણને સૌથી પહેલા વિશેષણનો જે અર્થ પ્રમાણે વિશેષણ છે તેમાંથી આપણે ગુણવાચક વિશેષણ વિશે માહિતી મેળવીશું. તો ગુણવાચક વિશેષણ કોને કહેવાય? તો જે વિશેષણ પ્રાણી કે પદાર્થનો ગુણ દર્શાવતું હોય. દાખલા તરીકે તમે શરીરે સફેદ છો, શરીરે સફેદ છો, આ જે સફેદ દર્શાવવામાં આવ્યું એક પ્રકારનો ગુણ છે મિત્રો, બરોબર છે. એવી જ રીતે આપણે જોઈએ કે અહીંયા એક્ઝામ્પલ છે વધુ, જેના કારણે તમને ગુણવાચક વિશેષણનો ખ્યાલ આવી જશે કે કેવા પ્રકારના ગુણવાચક વિશેષણ હોય છે. સૌથી પહેલા આપણે જોઈશું મને રંગીન ફૂલ ગમે છે. કેવા પ્રકારનું ફૂલ ગમે છે? રંગીન. રંગ એ એક પ્રકારનો ગુણ છે મિત્રો, જે ગુણ દર્શાવ્યો છે. પછી જોઈએ જાડો માણસ દોડી શકતો નથી, આમાં પણ ગુણ દર્શાવે છે માણસનો. કેવો ગુણ દર્શાવે છે? કે જાડો માણસ છે. અહીંયા ભલો છોકરો કામ સારું કરે. કેવો છોકરો? ભલો. ભલો એ મિત્રો ભાવ દર્શાવે છે છોકરાનો, એ પણ વિશેષણ છે. દયાળુ રાજા બહુ ઓછા હોય છે. કેવા રાજા? દયાળુ રાજા. અહીંયા આ પણ વિષય ગુણવાચક વિશેષણ છે. સસ્તું અનાજ ના ખવાય, અહીંયા સસ્તું જે દર્શાવવામાં આવ્યું છે એ પણ ગુણવાચક વિશેષણ છે. અહીંયા આગળ બુદ્ધિમાન માણસ ક્યારે પાછો ન પડે, બુદ્ધિમાન. કેવો? એ પણ વિશેષણ છે. મીઠું સંગીત સૌને ગમે, એટલે કે મિત્રો જે આ સંગીત છે કેવું? મીઠું. અને કડવું સંગીત કોઈને ના ગમે. આ જે શબ્દો છે રંગીન, જાડો, ભલો, દયાળુ, સસ્તું, બુદ્ધિમાન, મીઠું, આ બધા મિત્રો જે શબ્દો છે તે ગુણ દર્શાવી રહ્યા છે વિશેષ્યના, અને એટલે એને ગુણવાચક વિશેષણ કહેવાય છે. હવે આપણે ગુણવાચક વિશેષણ મિત્રો ઘણો મોટો છે, કારણ કે ક્યાંક રંગ હોય, કદ દર્શાવ્યું હોય, સ્વાદ દર્શાવ્યો હોય, આકાર દર્શાવ્યો હોય, તો ગુણવાચક વિશેષણમાં કેવા પ્રકારના એના પેટા પ્રકાર પાડી શકાય? આમ તો ગુણવાચક વિશેષણ ગુણ જ દર્શાવવાનો હોય છે, પરંતુ એના આપણે સમજવા પૂરતા પેટા પ્રકાર જોઈએ તો કેવા પ્રકારના હોય છે? રંગવાચક કેસરી, ગુલાબી, જાંબુડો, મોરપીંચ, વાદળી, તપિકીરી, સોનેરી, રૂપેરી, રાખોડી, પીરોજી, પંચરંગી, નારંગી. હવે આપણે આનો એક એક્ઝામ્પલ જોઈ લઈએ, તો નારંગી ઉપરથી આપણે જોઈએ પેલો નારંગી દડો લાવ, પેલો નારંગી દડો લાવ, એટલે દડો કેવો? પણ નારંગી. કલર દર્શાવ્યો છે મિત્રો એનો, રંગવાચક દર્શાવ્યો છે, એટલે કે આને રંગવાચક. આવી રીતે બીજા આ બધા જ શબ્દોનો ઉપયોગ દર્શાવી શકાય. જોઈએ આપણે કદવાચકમાં, કદવાચકમાં જોઈશું તો કેવા પ્રકારના કદ હોય છે? તો નાનું, મોટું, થીંગણું, જાડું, પાતળું, પડછન, ગટિયું, લંબુસ. તો આપણે જોઈએ કે ના જાડા ઉપરથી જોઈએ તો મિત્રો જાડો માણસ વધુ દોડી ના શકે. કેવા પ્રકારનો? જાડો. પાતળું માણસ વધુ કામ ના કરી શકે. કેવા પ્રકારનું? પાતળું. એટલે કે કદ દર્શાવવામાં આવે છે, એક પ્રકારનો ગુણ છે, પરંતુ કદ દર્શાવવામાં આવે એટલે એને કદવાચક કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ તો સ્વાદવાચક ગુણમાં સ્વાદ પણ હોય છે. કેવો છે? ખાટું, તીખું, મોળું, કડવું. તારું શાક ખાટું હતું, તીખું હતું,
કડવું હતું, વાસી થઈ ગયું છે, પોચું છે, ફિક્કું, ગળ્યું, સ્વાદીલું, આવા પ્રકારના જે શબ્દો વાપર્યા હોય તે સ્વાદવાચક વિશેષણમાં આવતા હોય છે. આકારવાચક જોઈએ તો કોઈ વસ્તુનો આકાર દર્શાવ્યો હોય, પેલો ગોળ દડો લાવ, ત્રિકોણ, આડું, સીધું, ચોરસ, ઊભું, ત્રાસું, વાંકું, આ બધા જે શબ્દો વાપરવામાં આવ્યા હોય વાક્યમાં વિશેષણ તરીકે તો એ આકારવાચક વિશેષણ કહેવાય. કર્તૃવાચકમાં બોલકો એટલે કે પેલું બોલકું છોકરું, કરતું, મારકણું, ઝઘડાળું, ઉડાવું, સમજણું, આ બધા જે શબ્દો છે તે કર્તૃવાચક વિશેષણના છે. એવી જ રીતે જોઈએ તો સ્વભાવવાચક, કોઈનો સ્વભાવ દર્શાવવો હોય મિત્રો, દયાળુ સ્વભાવ છે, માયાળુ છે, ક્રોધી છે, લોભી છે, પ્રામાણિક છે, સઠ છે, લુચ્ચું છે, આ બધા જે શબ્દો વાપર્યા હોય એ સ્વભાવના દર્શાવ્યા હોય છે. એટલે કે મિત્રો આ જે શબ્દોને સ્વભાવવાચક આપણે ગુણવાચક વિશેષણ કહેવાય. આગળ જોઈએ તો રૂપ દર્શાવ્યું કોઈનું, નમણું છે, દેખાવડે બહુ સુંદર છે, બોડો છે, કદરૂપું છે, સ્વરૂપવાન છે, આવા શબ્દો હોય એ રૂપવાચક કહેવાય. કોઈનું રૂપ દર્શાવવું હોય તો કેટલો સ્વરૂપવાન છોકરો છે, તો આ એક પ્રકારનું આપણને અહીંયા સ્વરૂપવાન છોકરો રૂપવાચક દર્શાવ્યું છે, જે ગુણવાચક વિશેષણનો પ્રકાર છે. એવી જ રીતે જોઈએ સાર્વનામિક, સાર્વનામ તરીકે ઉપયોગ થતો હોય તેવું, આવડું, તેવડું, જેવડું, કેવડું, આવું, તેવું, જેવું, આવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય જે વિશેષણમાં એ સાર્વનામિક ગુણવાચક વિશેષણ છે. હવે કોઈને સંબંધ દર્શાવ્યો હોય મિત્રો, નું, ના, ની, નો પ્રત્યયવાળી સંજ્ઞા લગાવી હોય. એક્ઝામ્પલ જોઈએ કે મીનાની સાડી, અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છીએ કે આ મીનાની સાડી, ની લગાવીને એને સંબંધ દર્શાવ્યો છે. સાડી કોની? મીનાની. કનકનો સ્વભાવ, કોનો સ્વભાવ? કનકનો સ્વભાવ. નેહા ની પેન, કોની? નેહા ની. એટલે કે મિત્રો અહીંયા સંબંધ દર્શાવ્યો છે મીના સાથે, કનક સાથે, નેહા સાથે, પેનનો નેહા સાથે, સ્વભાવનો કનક સાથે, સાડીનો મીના સાથે, એને સંબંધવાચક વિશેષણ પણ કહેવામાં આવે છે. એટલે કે મિત્રો આપણે આ જોયા ગુણવાચક વિશેષણ, તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો ગુણવાચક વિશેષણ આપણને સમજવા માટે. જોઈએ આગળ આપણે સંખ્યાવાચક, આ આપણો વિશેષણનો બીજો પ્રકાર છે મિત્રો, સંખ્યાવાચક વિશેષણ, જે વિશેષણમાં સંખ્યા દર્શાવવામાં આવે. નામ પરથી જ આપણને ખબર પડી જાય કે મિત્રો સંખ્યાવાચક એટલે જે વિશેષણ સંખ્યા બતાવી વિશેષ્યના અર્થમાં વધારો કરતો હોય એને. એટલે કે એક્ઝામ્પલ જોઈશું તો ખ્યાલ આવી જશે, અમારી ઓફિસમાં 50 કર્મચારી છે. કેટલા કર્મચારી છે મિત્રો? 50. નામ કર્મચારીમાં વધારો કર્યો છે 50 સંખ્યા દ્વારા, 50. તેના કુટુંબમાં 7 સભ્ય છે, 7 દ્વારા વધારો કરવામાં આવે છે. સભ્યો તો છે પણ કેટલા છે? 7 સભ્યો છે. હવે જોઈએ કબડ્ડીમાં, કબડ્ડીમાં 7 ખેલાડીઓ હોય છે, તો અહીંયા પણ ખેલાડીઓમાં વધારો કરવામાં આવે છે. કેટલા? 7 છે મિત્રો, 8 લખ્યા હોય તો 8 છે. એટલે કે સંખ્યા દર્શાવીને વધારો કરવામાં આવે છે વિશેષ્યમાં, તો એને સંખ્યાવાચક વિશેષણ કહેવાય. હવે આના પણ બે પ્રકાર પડે મિત્રો, સંખ્યામાં કોઈ નિશ્ચિત સંખ્યા હોય, 1 હોય, 2 હોય, 3 હોય, 4 હોય, 5 હોય. વેલકમ પટેલ અંકિત. અહીંયા આપણે જે બી સંખ્યા દર્શાવીએ છીએ એને સંખ્યાવાચક વિશેષણ કહેવાય. પણ ક્યારેક એવું પણ વાપરવામાં આવે કે નિશ્ચિત સંખ્યા ના હોય એને અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ કહેવાય. જોઈએ આપણે એક્ઝામ્પલ સાથે એને નિશ્ચિત અને અનિશ્ચિતમાં. તો મિત્રો આપણે જોયું કે નિશ્ચિત સંખ્યાવાચક છે એમાં ચોક્કસ સંખ્યા દર્શાવેલી હોય ને તો જ, કે એક રાજા હતો, બરોબર છે, અહીંયા આગળ એક પ્રધાન દર્શાવેલ છે, એક રાજા હતો, આ એક ચોક્કસ સંખ્યા દર્શાવેલી છે. એવી જ રીતે લાઇબ્રેરીમાં 4 પુસ્તક છે, કેટલા છે? 4 છે, આને નિશ્ચિત સંખ્યાવાચક કહેવાય. બીજો છોકરો, પહેલો નહીં, બીજો છોકરો જે છે તે હોશિયાર છે, આ પણ એક નિશ્ચિત સંખ્યા દર્શાવે. હવે સંખ્યાવાચકમાં બીજો અનિશ્ચિત છે, તો ક્યારેક એવું પૂછવામાં આવે કે થોડા પ્રધાન રાજમંડળમાં આવ્યા, તો આ જે થોડા છે પણ કેટલા છે? કોઈ સંખ્યા નથી મિત્રો, અહીંયા આગળ 2 હોય, 3 હોય, 4 હોય, 5 હોય, 10 હોય, અસંખ્ય બી હોઈ શકે ને, એટલે થોડા પ્રધાન. પછી ઘણા પુસ્તકો, કેટલા પુસ્તકો? ઘણા, કોઈ સંખ્યા નિશ્ચિત નથી કરવામાં આવી. અહીંયા આગળ કેટલાક છોકરા,
તો આવા પ્રકારના જે શબ્દો વાપરવામાં આવે છે કે જ્યાં આગળ સંખ્યા નિશ્ચિત ના થતી હોય એને અનિશ્ચિત સંખ્યાવાચક કહેવાય. તો આપણે આ હતું મિત્રો સંખ્યાવાચક વિશેષણ, કે જ્યારે પણ વિશેષ્યમાં સંખ્યાથી એને વધારો કરવામાં આવતો હોય તો એને સંખ્યાવાચક વિશેષણ કહેવામાં આવે છે. હવે આપણે આમાં જે સંખ્યાવાચક વિશેષણ છે એમાં આપણે થોડું વિશેષમાં સમજી લઈએ કે કેવા પ્રકારનું વિશેષણ વપરાતું હોય છે. તો ક્યારેક પૂર્ણ સંખ્યા દર્શાવતા શબ્દો આવે, એક, બે, દસ, સો એવા. ત્યારબાદ જોઈએ ક્યારેક ક્રમ પણ દર્શાવેલો હોય, કે પહેલું છોકરું ખૂબ હોશિયાર છે, બીજું છોકરું નઠોર છે, દસમું, વચલું, છેલ્લું. એવી જ રીતે સંખ્યાનો ક્યારેક સમૂહ પણ દર્શાવવામાં આવે, કે દસકો છે, સૈકો વર્ષો પહેલા એક રાજા હતો, સેકન્ડો. આવા શબ્દો પણ ક્યારેક દર્શાવવામાં આવતા હોય છે. એવી જ રીતે જોઈએ સંખ્યાનો ભાગ દર્શાવવાનો હોય, કે અર્ધું, અઢી કિલો, સાડા ત્રણ. સંખ્યાનો કોઈ ભાગ દર્શાવ્યો હોય તો પણ સંખ્યાવાચક બને છે. પછી ક્યારેક આપણે જોઈએ કે સંખ્યા કેટલા ગણી છે, એક વડી, બે વડું, સવાયું, દોઢું, બમણું, ત્રણ ગણું. આવા જે શબ્દો વાપરવામાં આવતા હોય છે ક્યારેક કેટલીક સંખ્યામાં, તો એને આપણે કેટલા ગણી છે એ રીતે દર્શાવીએ તો સંખ્યાવાચક વિશેષણ બને છે. આપણો ત્રીજો પ્રકાર છે મિત્રો પરિમાણવાચક. આ બી એક પ્રકાર છે મિત્રો વિશેષણનો, પરિમાણવાચક. હવે પરિમાણ એટલે માપ થાય. કોઈ બી પદાર્થના માપ અથવા તો જથ્થો દર્શાવી વિશેષ્યના અર્થમાં વધારો કર્યો હોય. વિશેષ્ય એટલે મિત્રો અહીંયા કોઈ પણ શબ્દ આવી શકે છે, નામ આવી શકે, સર્વનામ આવી શકે, ક્રિયાપદ આવી શકે છે, ક્રિયા વિશેષણ આવી શકે છે, વિશેષણ આવી શકે, વિશેષ્યમાં કોઈ પણ શબ્દ વાપરી શકે. પરંતુ એનો માપ કે જથ્થો દર્શાવી તેનો વધારો કરતો હોય અર્થમાં તો એને પરિમાણવાચક કહેવાય. આપણે જોઈએ એક્ઝામ્પલમાં તરત જ ખ્યાલ આવી જશે કે દૂધ આપો. દૂધને આપણે જથ્થામાં થોડું દૂધ આપો, જથ્થામાં થોડું દૂધ આપો, કામ પૂરું કરો. પણ કેટલું? બધું કામ પૂરું કરો. મીઠું વધારે નાખો. કેવું? જરા મીઠું વધારે નાખો. ઘી નાખી શીરો બનાવો. પણ કેટલું? વધારે ઘી. આવી રીતે મિત્રો જે આવા શબ્દો વાપરવામાં આવ્યા હોય તેને પરિમાણવાચક વિશેષણ કહેવામાં આવે. આપણે જોઈએ કેટલા ઘણા બીજા શબ્દો છે કે અતિશય ઠંડી પડી રહી છે, અત્યંત, અધિક, અનહદ, અપરંપાર, અપાર, અમુક, અલ્પ, અસીમ, ઓછું, ખૂબ, જથ્થાબંધ, જરા. જે આપણે જોઈ ચૂક્યા કે જરા મીઠું વધારે નાખો, જરીક, જૂથ, જાજું, તમામ, તદ્દન, થોકબંધ, બેહદ, બેસુમાર, ભરચક, ભરપૂર, લખલૂટ, લગાર, વિશેષ, સપૂચું, સમસ્ત, સહેજે અને સાવ. આવા જેટલા પણ શબ્દો મિત્રો વાપરવામાં આવે વિશેષણમાં તો એને પરિમાણવાચક વિશેષણ કહેવામાં આવે છે. તો આ હતું મિત્રો આપણું પરિમાણવાચક વિશેષણ. આપણે જોઈએ ઘણીવાર પરિમાણવાચક વિશેષણ નામ પરિમાણવાચક વિશેષણ બને છે. તો નામ એટલે કે મિત્રો પ્યાલો દૂધ આપો. આ પ્યાલો જે છે મિત્રો એક પ્રકારનું નામ છે, ગ્લાસ કહેતા હોય છે આપણે, બરોબર છે. પણ પ્યાલો ભરીને એક પ્રકારનું પરિમાણ દર્શાવે છે કે ગ્લાસ પ્યાલો તો ખરું પરંતુ પ્યાલો એટલે એને જે પ્યાલામાં ભરી દઈએ આપણે એટલું માપ દર્શાવ્યું છે. અહીંયા ખોબો જે છે તે પણ એક પ્રકારનું નામ છે પરંતુ ખોબો ભરેલો હોય એટલું અહીંયા માપ દર્શાવવામાં છે. મણ પણ એક પ્રકારનું નામ છે પરંતુ મણ જેટલી બાજરી. આ એક પ્રકારનો અંક પણ છે મિત્રો, આ બંનેમાં આવે છે. મણ એક પ્રકારનું એક સાધન છે, એ ભરવામાં આવતું પહેલાં એને મણ કહેવાતું અને એના પરથી જ એટલું વજન દર્શાવવામાં આવ્યું છે. એટલે આ જે નામ છે પ્યાલો, ખોબો અને મણ, આ ત્રણેય એક પ્રકારના નામ છે અને નામમાંથી તેને પરિમાણવાચક વિશેષણ બનાવવામાં આવે છે. તો આવી રીતે ઘણીવાર નામ વાપરેલા હોય તે પણ પરિમાણવાચક વિશેષણ બનતા હોય છે. હવે જોઈએ ઘણીવાર નામ પરિમાણવાચક વિશેષણ અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ તરીકે વપરાતા હોય છે. એટલે કે પરિમાણવાચકમાં આપણે જોતા હતા ને કે ઘણી, ઘણું, આ બધું પરિમાણવાચક હતું. પરંતુ ક્યારેક અનિશ્ચિતમાં પણ એવું આવે, આપણે ન જોઈ કે કેટલાક, કેટલી, થોડી, આવા શબ્દો અનિશ્ચિત સંખ્યાવાચકમાં. તો એવું ક્યારે બને? તો મેં
ઘણી ચા પીધી. કેટલી ચા પીધી? ઘણી ચા પીધી. આ મિત્રો પરિમાણવાચક છે. પછી ત્યાં આગળ જોઈએ, ત્યાં ઘણી છોકરીઓ રમે છે. કેટલી છોકરીઓ રમે છે મિત્રો? ઘણી. આ પણ એક પ્રકારનું પરિમાણવાચક શબ્દ છે, પરંતુ અહીંયા આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે સંખ્યાવાચક વિશેષણમાં. કેટલી ચા પીધી છે? ઘણી ચા પીધી છે, પરંતુ કેવી? અનિશ્ચિત છે. એક ચા પીધી નહીં, અનિશ્ચિત છે. અહીંયા આગળ પણ એવું છે કે છોકરીઓ રમે છે. કેટલી છોકરીઓ રમે છે? ઘણી છોકરીઓ રમે છે. એટલે આવી રીતે મિત્રો પૂછવામાં આવ્યું હોય તો એને પરિમાણવાચકની જગ્યાએ આપણે દર્શાવવાનું છે અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ. બરોબર, ખ્યાલ આવી ગયો? હવે આગળનો આજનો આપણો પ્રકાર છે દર્શક વાચક વિશેષણ. તો જ્યારે દર્શક સર્વનામ વિશેષણ તરીકે વપરાય ત્યારે તેને દર્શક વાચક વિશેષણ કહેવાય છે. એટલે કે અહીંયા સર્વનામ છે, પરંતુ કેવું સર્વનામ દર્શાવવામાં આવ્યું છે? દર્શક. આપણે અગાઉ પ્રકાર ભણી ચૂક્યા કે સર્વનામના કેટલા પ્રકાર છે. એમાં એક દર્શક સર્વનામ હતો કે કોઈ દર્શક તમને બતાવવામાં આવે કે આ વસ્તુ છે, એ દર્શક કરવામાં આવે છે. એને એ જ્યારે વિશેષણ તરીકે વપરાય તો એને દર્શકવાચક વિશેષણ કહેવાય. આપણે જોઈ લઈએ, એક્ઝામ્પલમાં ખબર પડી જશે કે આ ચિત્ર જુઓ. કયું ચિત્ર? આ એક પ્રકારનું તમને એ આંગળી ચીધીને બતાવે છે કે આ જ ચિત્ર જુઓ. બરોબર છે? એટલે આ જે છે એ એક પ્રકારનું વિશેષણ બની જાય છે, દર્શકવાચક વિશેષણ. હકીકતમાં તે દર્શક સર્વનામ છે. એવી જ રીતે એ શાક લાવશો નહીં, એ શાક લાવશો નહીં, આ એક પ્રકારનું સર્વનામ જ છે. કોઈ શાક છે, દાખલા તરીકે કારેલાનું શાક છે, કારેલાનું શાક કડવું છે, એ શાક લાવશો નહીં. આ એનો મતલબ એવી રીતે જોઈએ તો દર્શક સર્વનામ બન્યું, પરંતુ અહીંયા આગળ શાક લાવશો નહીં, પરંતુ એ શાક લાવશો નહીં, આને દર્શકવાચક વિશેષણ કહેવાય છે. હવે જોઈએ તે છોકરો વાંચે છે. અહીંયા આગળ આપણને કયો છોકરો દર્શાવવામાં છે? તે. એ પણ સર્વનામ છે, પરંતુ અહીંયા વિશેષણ તરીકે વપરાય છે, એટલે એને દર્શકવાચક કહેવાય. ઝાડમાં પેલું ઝાડ ઘણું ઊંચું છે. પેલું, અહીંયા આગળ આ જે શબ્દો વાપરવામાં આવે છે, આ, એ, તે, પેલું, જે દર્શક સર્વનામ છે પરંતુ વિશેષણ તરીકે વપરાયા છે, એટલે એને દર્શકવાચક વિશેષણ કહેવાય. જોઈએ આગળ આપણે પ્રશ્નવાચક વિશેષણ. તો પ્રશ્નવાચક વિશેષણ ક્યારે બને? તો વિશેષણનો ઉપયોગ મિત્રો પ્રશ્ન પૂછવા માટે કરવામાં આવ્યો હોય, ઈજી છે, એને પ્રશ્નવાચક વિશેષણ કહેવાય. તો કેવો વિશેષણ? વાત કરો છો, એક વાક્ય છે, પરંતુ અહીંયા વિશેષણ લગાવવામાં કેવી વાત કરો છો? કેવી? પ્રશ્ન પૂછાય છે મિત્રો, એટલે આને પ્રશ્નવાચક કહેવાય. તમારો જવાબ છે, સો જવાબ છે, આ પણ એક પ્રશ્નવાચક વિશેષણ થઈ ગયું. અહીંયા માણસ આવ્યો હતો, પરંતુ કયો માણસ આવ્યો હતો? તો આવી રીતે જે પ્રશ્નો પૂછવામાં વપરાતા હોય છે, કેવી, સો, કયો, આ બધા જે શબ્દો છે એ પ્રશ્નવાચક વિશેષણના શબ્દો છે, એને પ્રશ્નવાચક વિશેષણ કહેવાય. હવે આજે આપણે જોઈશું આગળનો પ્રકાર છે સાપેક્ષવાચક વિશેષણ. મિત્રો આપણે જેવી રીતે દર્શક સર્વનામ વિશેષણ તરીકે વપરાતું હોય તો દર્શકવાચક વિશેષણ કહીએ છીએ, એવી જ રીતે અહીંયા આગળ સાપેક્ષ સર્વનામ, જેવું વાવશો તેવું લણશો, જેવું અને તેવું એ સાપેક્ષ સર્વનામ છે જે સાપેક્ષ વિશેષણ બને છે. વાવશો એવું લણશો, જેવું વાવશો તેવું લણશો. એવી જ રીતે અહીંયા પણ સાપેક્ષ છે, જેવા બી વાવશો તેવા ફળ મેળવશો. અહીંયા આગળ બી વાવશો અને ફળ મેળવશો એક વાક્ય છે, પરંતુ આ જે છે તે સાપેક્ષ સર્વનામ છે. પરંતુ સાપેક્ષ સર્વનામ જ્યારે વિશેષણ તરીકે વાપરીએ તો પણ એ સાપેક્ષ વિશેષણ બની જાય છે, જેવા બી વાવશો, પણ કેવા? જેવા બી, અને ફળ મેળવશો તેવા ફળ મેળવશો. એવી જ રીતે જે કામ કરો તે જોઈ વિચારીને કરો, જે કામ કરો તે, અહીંયા આ પણ એક સાપેક્ષવાચક વિશેષણ છે જે સાપેક્ષ સર્વનામ પરથી બનેલું છે. હવે આપણે જોઈશું મિત્રો અર્થ પ્રમાણે ચર્ચા કરી ચૂક્યા વિશેષણના, હવે બીજો પ્રકાર છે સ્થાન પ્રમાણે. ક્યારેક વિશેષણ સ્થાન પ્રમાણે પણ આવતું હોય છે. તો બે પ્રકાર છે સ્થાન પ્રમાણે, એક અનુવાદ્ય વિશેષણ અને વિધેય વિશેષણ. હવે જે સ્થાન પ્રમાણે છે મિત્રો વિશેષણ, એમાં આપણે બે પ્રકારમાં જોઈશું અનુવાદ્ય. તો અનુવાદ્યમાં શું હોય છે?
અહીંયા વિશેષણ જે છે મિત્રો તેને વિશેષ્યની પહેલા મૂકવામાં આવે છે અને વિધેયમાં વિશેષ્યની પછી. જોઈએ આપણે ચર્ચા કરીશું. તો અનુવાદ્ય જે વિશેષણ છે, વિશેષણ વિશેષ્યની આગળ મૂકવામાં આવે. અહીંયા આપણે જોઈએ એક્ઝામ્પલમાં પેલું સુંદર ફૂલ છે, બરોબર છે, અહીંયા પેલું ફૂલ લાવો અથવા પેલું ફૂલ છે, બરોબર છે. વિશેષ્ય શું છે? ફૂલ, બરોબર છે. અને વિશેષણ છે સુંદર. વિશેષ્યની આગળ મૂકવામાં આવ્યું છે એટલે આને અનુવાદ્ય વિશેષણ કહેવાય. વિશેષ્યની આગળ આવે વિશેષણનું સ્થાન પ્રથમ અને વિશેષ્યનું સ્થાન વિશેષણ પછી આવે ત્યારે. એટલે આપણે સમજી લેવાનું છે ટૂંકમાં કે વિશેષ્યની આગળ એટલે કે પહેલું વિશેષણ આવે તો તેને અનુવાદ્ય કહેવાય અને વિશેષ્ય પછી આવે તેને વિધેય કહેવાય. અહીંયા બીજું એક્ઝામ્પલ છે, તમે હોશિયાર છોકરાઓને લાવો. અહીંયા આગળ હોશિયાર જે છે તે છોકરાઓને કહેવામાં આવે છે એટલે છોકરાઓ વિશેષ્ય છે અને હોશિયાર વિશેષણ છે. એટલે આ પણ પહેલાં આવ્યું છે. સાત માણસ આવી પહોંચ્યા. સાત મિત્રો આપણે જોયું સંખ્યાવાચક છે જે માણસની આગળ છે મિત્રો. અહીંયા આગળ બસમાં, સરકારી બસમાં, કેવા પ્રકારની? સરકારી બસમાં બેસવાનો આગ્રહ રાખો. આ પણ એક પ્રકારનું અનુવાદ્ય વિશેષણ છે. જોઈએ વિધેયમાં, જેથી કરીને આપણે અનુવાદ્ય અને વિધેય બંનેમાં ખ્યાલ આવી જશે. તો વિધેય વિશેષણમાં એવું હોય છે મિત્રો કે વિશેષણને વિશેષ્યની પછી મૂકવામાં આવે છે, બરોબર છે. તો જે પેલામાં વિશેષ્યની આગળ આવતું હતું હવે વિશેષણ પાછળ આવશે. એક્ઝામ્પલ જોઈએ, પેલું ફૂલ સુંદર છે. અહીંયા ફૂલ વિશેષ્ય છે અને વિશેષણ પાછળ છે એટલે આને વિધેય વિશેષણ કહેવાય. દરેકમાં છોકરાઓ હોશિયાર છે, અહીંયા વિશેષણ પાછળ આવી ગયું. મકાન સારું છે, મકાન છે પણ કેવું છે? સારું છે. આ પણ પાછળ આવ્યું એટલે કે જેમાં વિશેષણ પાછળ આવે છે વિશેષ્યની એને વિધેય વિશેષણ કહેવામાં આવે છે. આ હતા મિત્રો વિશેષણના પ્રકાર, એના વિશે આપણે ચર્ચા કરી, વિશેષણ વિશે સમજૂતી મેળવી છે. હવે આપણે આમાં જોઈ લઈએ એક થોડો એક્ઝામ્પલ તરીકે, જો ખ્યાલ હોય તો, દયાળુ, એકવડું, જરાક, પેલો અને કયો, આ કેવા પ્રકારના વિશેષણ છે એને ઓળખવાનું છે મિત્રો. તો આપણને જવાબ આપવાનો છે. તો મિત્રો આપણે આ જે જોઈ ચૂક્યા છીએ, દયાળુ, દયાળુ કયા વિશેષણમાં આવતું હતું? એક પ્રકારનો ગુણ દર્શાવે છે કોઈ માણસનો, દયાળુ છે, માયાળુ છે, પછી રંગવાળું હોય કે કોઈ કદમાં જાડું હોય, મોટું હોય, એક પ્રકારના ગુણ છે. એટલે આ મિત્રો જે આવશે તે ગુણવાચક છે. કેવા પ્રકારનું છે? ગુણવાચક. હવે અહીંયા જોઈશું આપણે એકવડું, પછી સંખ્યા દર્શાવે છે મિત્રો, ચાર, દોડું, એવું છે. તો અહીંયા આગળ આવશે આ કયું છે? સંખ્યાવાચક. જરાક, થોડું, વધારે, આ પણ જે શું દર્શાવે છે મિત્રો? પરિમાણ દર્શાવે છે, માપ દર્શાવે છે. એટલે અહીંયા આગળ આવશે આપણે આ પરિમાણવાચક. ત્યારબાદ જોઈશું પેલો, પેલું, તે, આ શું દર્શાવે છે મિત્રો? એક પ્રકારનો આપણને દર્શક તરીકે એનો ઉપયોગ થાય છે. દર્શક સર્વનામ જેવો હોય છે એને દર્શકવાચક વિશેષણ કહેવાય. હવે અહીંયા કયો, સો, એ પ્રકારનું જે છે તો એને આપણે પ્રશ્નવાચક કહીશું. કેવા પ્રકારનું? પ્રશ્નવાચક. તો મિત્રો આ જે આપણે એક્ઝામમાં આવી રીતે પૂછાતું નથી હોતું. એક્ઝામમાં મિત્રો એક વાક્ય આપેલું છે અને એની નીચે રેખાંકિત શબ્દ આવી રીતે દર્શાવેલો છે અને કહેવામાં આવે છે કે રેખાંકિત શબ્દ નો વિશેષણનો પ્રકાર દર્શાવો. પરંતુ આપણે અહીંયા શોર્ટમાં ખાલી શબ્દો જાણી લીધા છે, કયા કયા શબ્દો કયા વિશેષણમાં કેવી રીતે ઉપયોગ થતો હોય છે. તો આ હતું વિશેષણ મિત્રો. હવે આપણે સમજીશું ક્રિયા વિશેષણ. વિશેષણ પછી ક્રિયા વિશેષણ જોઈએ. આપણો લેસન 4 છે પરંતુ અહીંયા સેઝન 2 માં આપણે લઈ રહ્યા છીએ. તો ક્રિયા વિશેષણ એટલે શું? સૌથી પહેલા સમજી લઈએ તો શબ્દ ક્રિયાના અર્થમાં વધારો કરે એને વિશેષણ, નામના અર્થમાં વધારો કરે એને શું કહેવાય? વિશેષણ, બરોબર છે. ક્રિયાના અર્થમાં વધારો કરે એને ક્રિયા વિશેષણ. સમજી ગયા? જોઈ લઈએ આપણે. શું? હું જઈશ, જવાની ક્રિયા છે મિત્રો, જઈશ. અહીંયા મૂકો, ક્રિયા છે. અહીંયા ચાલો, ક્રિયા છે. હવે એના અર્થમાં વધારો કરશે એને ક્રિયા વિશેષણ. ક્યારે જઈશ?
કાળવાચક કહેવાય. આ શું કહેવાય? કાળ, સમય દર્શાવી રહ્યો છે એટલે કાળવાચક ક્રિયા વિશેષ. અહીં મૂકો ખુરશી, ક્યાં મૂકો? અહીં મૂકો. અહીંયા સ્થળ દર્શાવે છે એટલે કે અહીંયા સ્થળ મૂકવાની ક્રિયા છે, પરંતુ એનો અર્થમાં વધારો કર્યો અહીં. એવી જ રીતે ચાલવાની ક્રિયા છે, પરંતુ કેવા પ્રકારની ચાલ? ધીમે. રીતવાચક કેવી છે? રીત દર્શાવી છે ચાલવાની, એટલે રીતવાચક. આવી રીતે મિત્રો ક્રિયા વિશેષણ વપરાય છે. ક્રિયા વિશેષણના પ્રકારો આપણે સમજૂતી મેળવીશું, જોઈએ. ઘણા બધા પ્રકાર છે ક્રિયા વિશેષણના. સ્થળવાચક છે, તો કોઈ સ્થળનો ઉલ્લેખ કર્યો હોય, કે આપણે અગાઉ જોયું કે ખુરશી મૂકો, ખુરશી અહીં મૂકો, સ્થળનો ઉલ્લેખ થાય છે એને સ્થળવાચક કહેવાય. કાળવાચક એટલે કે સમય દર્શાવ્યો હોય એને કાળવાચક કહેવાય. રીત દર્શાવી હોય કે આવી રીતે આમ જેમ તેમ એવી રીતે કામ કરવાની જે ક્રિયા દર્શાવી એને રીતવાચક કહેવાય. પરિમાણ માપ દર્શાવેલું હોય તો પરિમાણવાચક કહેવાય. ક્રમ દર્શાવેલો હોય તો ક્રમવાચક કહેવાય. નિશ્ચય હોય કે આ જ કામ કરવાનું છે તો એને નિશ્ચયવાચક કહેવાય. સ્વીકારવાનું હોય કે ભલે હા એના માટે સ્વીકારવાચક કહેવાય. ક્યારેક નકારવાચક વિશેષણ પણ વપરાય છે. સંભવ થતો હોય, સંભાવના દર્શાવી હોય કે આવું થશે એને સંભવવાચક કહેવાય. અને સંખ્યા દર્શાવવામાં આવી હોય તો સંખ્યાવાચક ક્રિયા વિશેષણ કહેવાય. જોઈએ, આપણે શોર્ટમાં સમજી લઈશું, બહુ હાર્ડ નથી, ઇઝી છે. એટલે સ્થળવાચકમાં ક્રિયાનું સ્થળ દર્શાવેલું હોય, દાખલા તરીકે ગાડી ઊભી છે, ક્યાં ઊભી છે? ત્યાં. સ્થળ દર્શાવ્યું છે. નિરીક્ષકે જોયું, ક્યાં જોયું? આસપાસ. સ્થળ બતાવેલું છે એટલે કે મિત્રો કેવા શબ્દો વપરાય? ત્યાં, ક્યાં, અહીં, એમ, સર્વત્ર, ઉપર, નીચે, ઊંચે, હેઠળ, આગે, છેટે, દૂર, પાસે, નજીક, લગોલગ, આગળ, પાછળ. આવા પ્રકારના જે શબ્દો વાપરવામાં આવે છે, જે સ્થળ સૂચિત શબ્દો છે, જે ક્રિયાનું સ્થળ દર્શાવે છે, એને સ્થળવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. જોઈએ કાળવાચક વિશેષણ. ક્રિયાનો કાળ દર્શાવવામાં આવે છે કે અહીંયા આગળ સમય દર્શાવે છે. એ ક્યારે સૂવે છે? એ સૂવે છે, પણ ક્યારે? સમય દર્શાવ્યો. એ ઈશ્વરનું ધ્યાન ધરે છે. ક્યારે ધરે છે? રોજ ધરે છે. તે કચેરીમાં આવ્યો, પણ ક્યારે આવ્યો? હમણાં. આ તમામ શબ્દો મિત્રો સમય દર્શાવી રહ્યા છે. શું દર્શાવે છે? સમય, એટલે કે કાળ દર્શાવે છે. કાળને કાળવાચક કહેવાય છે. તો આની જગ્યાએ મિત્રો બીજા પણ શબ્દો છે, ત્યારે, ક્યારે, હમણાં, સદા, સર્વદા, નિત્ય, તુરત, હવે, હાલ, ઓણ, પોર, રોજ. આવી રીતે શબ્દોનો ઉપયોગ થતો હોય છે ક્રિયા વિશેષણ તરીકે. જે ક્રિયા કરવાની હોય છે, કચેરીમાં આવવાની ક્રિયા છે, પરંતુ એમાં વધારો કર્યો છે હમણાં. ધ્યાન ધરવાની ક્રિયા છે, પરંતુ ક્યારે? રોજ ધ્યાન ધરે છે. સુવાની ક્રિયા છે, પરંતુ ક્યારે? ક્રિયાના અર્થમાં વધારો કરી રહ્યો છે. કાળ જે એને કાળવાચક ક્રિયા વિશેષણ કહેવાય. જોઈએ આગળ રીતિવાચક. કયું છે? રીતિવાચક. ક્રિયાની રીત દર્શાવે. કલ્પેશ બેઠો છે, પણ કેવો બેઠો છે? ચૂપચાપ બેઠો છે. પંખી ઉડ્યું, પણ કેવી રીતે? રીત દર્શાવી છે કે આવી રીતે ઉડ્યું, ફડફડ કરતું ઉડ્યું. રાગિણી ગાય છે, પણ કેવી રીતે? બેઠી બેઠી ગાય છે. ગાવાની રીત દર્શાવી છે, બેઠી બેઠી, ઊભી ઊભી, સૂતા સૂતા. ગાડી ચાલે છે, પણ કેવી રીતે? છુક છુક કરતી ચાલે છે. આ બધી રીતો દર્શાવી છે, બેસવાની, ઉડવાની, ગાવાની અને ચાલવાની. એક પ્રકારની પદ્ધતિ દર્શાવી છે મિત્રો આમાં. કેવા પ્રકારની પદ્ધતિ છે એટલે એને રીતિવાચક કહેવાય. આમાં બીજા અન્ય શબ્દો છે, આમ, એમ, જેમ, તેમ, માંડ, ચૂપચાપ વગેરે જેવા શબ્દો વાપરવામાં આવ્યા હોય જ્યારે, અને ક્રિયાના અર્થમાં વધારો થતો હોય ત્યારે તેને ક્રિયા વિશેષણ, રીતવાચક ક્રિયા વિશેષણ કહેવાય. પરિમાણવાચક ક્રિયા વિશેષણ. પરિમાણ એટલે કે ક્રિયાનું માપ દર્શાવ્યું હોય. મિત્રો રડવાની ક્રિયા ચાલે છે અહીંયા આગળ, દુખે છે, કામ કરવાની ક્રિયા ચાલે છે, એમાં પણ પરિમાણ હોય. ક્રિયાની અર્થમાં વધારો કરે છે ઘણું. કેટલું રડ્યો? ઘણું રડ્યો. દુખે છે? થોડું દુખે છે. કામ કરું છું? લગીર કામ કર. આ બધા જે શબ્દો છે, ઘણું, થોડું, લગીર, એ ક્રિયા જે થાય છે એના અર્થમાં વધારો કરે છે, એટલે આને પરિમાણવાચક ક્રિયા વિશેષણ કહેવાય. માપ દર્શાવે છે, પરિમાણ દર્શાવે છે. બીજા અન્ય શબ્દો છે, ઘણું, ઓછું, જરા, લગીર, બિલકુલ, તદ્દન, છેક, ખૂબ, અતિશય વગેરે. આમાં મિત્રો ક્રિયા વિશેષણ અને વિશેષણમાં ફરક પડે છે. અહીંયા મિત્રો
આ જે ઘણું છે અને જો વિશેષણ બનાવવું હોય તો ઘણા માણસ રડ્યા, ઘણા માણસ રડ્યા, બરોબર છે. આવું જો હોય તો આ માણસ જે છે એ નામ છે મિત્રો, અને એના અર્થમાં વધારો કરે તો આ વિશેષણ થાય. પરંતુ રડ્યા એ એક પ્રકારની ક્રિયા છે મિત્રો, અને આના અર્થમાં વધારો કરવામાં આવે, આ ઘણું અહીંયા મૂકવામાં આવે તો એ ક્રિયા વિશેષણ થઈ જાય છે, કારણ કે એ ક્રિયાના અર્થમાં વધારો કરે છે. ફરક આટલો છે વિશેષણ અને ક્રિયા વિશેષણમાં. જોઈએ આગળ ક્રમવાચક વિશેષણ. ક્રમવાચક ક્રિયા વિશેષણ તો ક્રિયાનો ક્રમ દર્શાવવામાં આવે. અહીંયા આગળ આવવાનો, આવી, પાસ થયો, આ બધી ક્રિયાઓ છે એનો ક્રમ દર્શાવે છે કે ક્યારે આવ્યો, પહેલો આવ્યો, ક્યારે આવી, છેલ્લી આવી, ક્યારે કેવો પાસ થયો, પહેલો પાસ થયો, પહેલા નંબરે પાસ થયો, એમ પહેલા નંબરે પાસ થયો. આ પ્રકારની જે પાસ થવાની ક્રિયા છે, આવવાની છે, એમાં એક ક્રમ દર્શાવી રહ્યું છે વિશેષણ, એટલે એને ક્રમવાચક વિશેષણ કહેવાય છે. એની જગ્યાએ આગળ, પાછળ, અગાઉ, પછી આવા પણ શબ્દો વાપરવામાં આવતા હોય છે ક્રમવાચક વિશેષણમાં. જોઈએ આગળ આપણે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. તો ક્રિયા જરૂર બનશે કે બની એવો નિશ્ચય, ફાઇનલ જ છે મિત્રો કે આ કામ કરવાનું, જરૂર કરવું જ પડશે એવું. તો જોઈએ, તે આ કામ જરૂર કરશે, કરશે પણ કેવું, જરૂર કરશે. કરવાની ક્રિયા છે કામ કરવાની, એમાં જરૂર કરશે. ગીત ગાવાની ક્રિયા છે એમાં વધારો કરે છે, ચોક્કસ ગાશે. પધારવાની એટલે કે આવવાની ક્રિયા છે એમાં અવશ્ય પધારશે. આ બધા શબ્દો છે, ચોક્કસ, જરૂર, અવશ્ય, આ બધા ફાઇનલ દર્શાવે છે, નિશ્ચય દર્શાવે છે કે આવું થશે, બરોબર છે. એટલે કે જરૂર, ખરેખર, અવશ્ય, ખચિત, આવા બીજા અન્ય પણ શબ્દો છે આવી જગ્યાએ વપરાતા હોય છે. તો આવી રીતે વપરાતા વિશેષણ ક્રિયાના અર્થમાં વધારો કરતા હોય એને નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ કહેવાય. જોઈએ આગળ આપણે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. સ્વીકારવાની ક્રિયા દર્શાવવામાં આવી હોય, બનેલી કે બનવાની ક્રિયાનો, સ્વીકારવાનો અર્થ દર્શાવી રહ્યો છે મિત્રો અહીંયા આગળ, કે કોઈ ક્રિયા બનશે અથવા તો બનેલી છે, એને તમે ભલે પધાર્યા, પધાર્યા છો, બરોબર છે, એટલે બની ગઈ છે, પરંતુ એને સ્વીકારી છે કે ભલે પધાર્યા. આ સુધારાને અમલમાં મૂક્યો તે સારું કર્યું. શું કર્યું? કર્યું પણ સારું કર્યું. આ જે વસ્તુ છે મિત્રો, આપણને અમલમાં મૂક્યા અને કર્યું, એ કરવાની ક્રિયા છે અમલમાં મૂકવાની, અને આવવાની ક્રિયા છે એના અર્થમાં વધારો કરી રહ્યું છે આ બે શબ્દો, સારું અને ભલે, જે સ્વીકારી રહ્યા છે. શું કરી રહ્યા છે આ બે શબ્દો? સ્વીકારવાચક છે મિત્રો, સ્વીકારી રહ્યા છે કે કર્યું તે સારું કર્યું, એમ પધાર્યા તા ભલે પધાર્યા એને, એટલે કે અહીંયા ભલે, છો, હા, વારું, સારું, આવા શબ્દો વાપરવામાં આવતા હોય તો આને મિત્રો સ્વીકારવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. જોઈએ આગળ નકારવાચક. જ્યારે કોઈ ક્રિયાને નકારવાનો અર્થ દર્શાવવામાં આવે ત્યારે તેને નકારવાચક, એટલે કે તે જમવા ગયો, આ તો આપણું વાક્ય છે, પણ ક્રિયા જવાની જે છે એને ના પાડી દીધી પાછળ, નહીં, વડીલોની આજ્ઞા લોપસો, માં, માં એટલે નહીં મિત્રો, અસભ્ય બોલશો, ન બોલશો, બોલવાની, લોપવાની અને જવાની જે ક્રિયા છે મિત્રો એને નહીં, માં, ન જેવા શબ્દો દ્વારા નકારવામાં આવી છે. શું કરવામાં આવી છે? નકારવામાં આવી છે. તો આવા નકારવાચક ક્રિયા વિશેષણો જે છે એમાં ના, માં, નહીં, ન આવા શબ્દો પણ બીજા આવી શકે છે. તો ક્રિયા જે કરવાની છે મિત્રો, જવાની કે આજ્ઞા લેવાની કે બોલવાની, એને નકારી રહી છે એવા જે શબ્દો લાગે એને ક્રિયા નકારવાચક ક્રિયા વિશેષણ કહેવાય. જોઈએ આગળ આપણે સંભાવનાવાચક. તો કોઈ ક્રિયા બની છે કે બનશે એવી સંભાવના થાય એનો અર્થ દર્શાવતું હોય તો એને સંભાવનાવાચક કહેવાય. તો જોઈએ, જાણે કુદરતનો કોપ ઉતર્યો હોય એવું લાગે છે. આ એક પ્રકારનું મિત્રો આપણે જોઈએ, જાણે, રખે, સખે, ઉત્પ્રેક્ષા અલંકાર હોય છે મિત્રો, ઉત્પ્રેક્ષા, એવું લાગે, સંભાવના થાય છે કે જાણે કુદરતનો કોપ ઉતર્યો હોય એવું લાગે છે. તો અહીંયા
સંભાવના થઈ રહી છે કે કુદરતનો કોપ ઉતર્યો હોય એવું થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. તેઓ કદાચ આવતીકાલે મુંબઈ જશે. ક્યારે જશે? કદાચ સંભાવના થાય છે આપણને કે તેઓ કાલે જશે કે નહીં જાય, ફાઇનલ નથી, પરંતુ જશે એવું સંભાવના થાય છે. એટલે કે અહીંયા બીજા શબ્દો છે, કદાચ, રખે, જાણે, આવા શબ્દો વપરાતા હોય છે અને સંભાવના થતી હોય કે આ ક્રિયા થશે. થાય એ ફાઇનલ નથી, પરંતુ થશે એવી સંભાવના દર્શાવવામાં આવી હોય એને સંભાવનાવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જોઈએ આગળ આપણે સંખ્યાવાચક વિશેષણ, ક્રિયા વિશેષણ. ક્રિયાની સંખ્યા દર્શાવવામાં આવી રહી હોય મિત્રો, તો જે ક્રિયા કરવામાં આવતી હોય એમાં સંખ્યા દર્શાવી. તમને કહ્યું, તમને કહ્યું પણ તમારા મનમાં ઉતરતું જ નથી, કહેવાની ક્રિયા છે પરંતુ સંખ્યા દર્શાવી છે. વારંવાર કહ્યું, કેટલી વાર કહ્યું? વારંવાર. મારી વાત સાંભળશો ખરા, એક વાર મારી વાત સાંભળશો. આ જે શબ્દો છે ક્રિયા કરી છે કહેવાની કે વાત સાંભળવાની, એમાં જે શબ્દો વાપર્યા છે વારંવાર, આ બધા જે છે તે સંખ્યાવાચક ક્રિયા વિશેષણ છે. અનેક બીજા છે, અનેકવાર, બહુવાર, એકવાર, વારંવાર, આવા શબ્દો વાપરવામાં આવતા હોય ક્રિયાના અર્થમાં વધારો કરવા, તો એને સંખ્યાવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. મિત્રો, આ હતું આપણું ક્રિયા વિશેષણ, જે ખૂબ જ આસાન છે. જો સમજીએ તો વિશેષણ અને ક્રિયા વિશેષણમાં ફરક એટલો છે કે નામના અર્થમાં વધારો કરતો હોય તો એને વિશેષણ કહેવાય છે અને ક્રિયાના અર્થમાં વધારો કરતો હોય તો એને ક્રિયા વિશેષણ કહેવાય છે. તો આપણે જોઈએ આમાં ક્રિયા વિશેષણના પ્રકાર કહેવાના છે. મિત્રો, અહીંયા આગળ આપણને વાક્યો આપેલા છે કે ઉતાવળે આંબા ન પાકે, પાકતા નથી. આમાં આંબા પાકતા નથી પરંતુ કેવા? ઉતાવળે. રીત દર્શાવી છે મિત્રો આમાં, કેવા? ધીરે ધીરે આંબા પાકતા નથી, ઉતાવળે આંબા પાકતા નથી. તો અહીંયા આગળ મિત્રો રીતિવાચક ક્રિયા વિશેષણ છે. અહીંયા પુલિન મોડો ગયો. કેવો ગયો? અહીંયા મિત્રો આપણને સમય દર્શાવ્યો છે કે મોડો ગયો છે. તો અહીંયા આગળ આપણને થશે કે આ કાળવાચક ક્રિયા વિશેષણ છે. આગળ જોઈએ, સેલ નીચે બેઠો. ક્યાં બેઠો? નીચે બેઠો. નીચે જે શબ્દ છે એ સ્થળ દર્શાવે છે, સ્થળવાચક વિશેષણ છે. હેમેન્દ્રને થોડું વાગ્યું. કેટલું વાગ્યું? થોડું વાગ્યું. આ મિત્રો માપ દર્શાવે છે, કેટલું વાગ્યું. તો આ કયો છે? પરિમાણવાચક. બરોબર છે. ત્યારબાદ જોઈએ આપણે દિવ્યા. દિવ્યા આવી પણ કેવી? છેલ્લી આવી. આ કેવો? ક્રમ દર્શાવે છે મિત્રો. અહીંયા આગળ ક્રમ, એટલે કે આ ક્રમવાચક છે. ત્યારબાદ જોઈએ ભલે, એમાં મને વાંધો નથી. ભલે એમાં મને વાંધો તો નથી, પણ ભલે મને સ્વીકારી લીધું છે, એટલે આને એક સ્વીકારવાચક કહેવાય. આપણે જોયું હતું ને ભલે, હા, વારું, સારું, આવા શબ્દો વપરાતા હોય છે મિત્રો, તો એને સ્વીકારવાચક કહેવાય. ત્યારબાદ જોઈએ, તમને વારંવાર કહ્યું પણ તમે માનતા નથી. કેવું? વારંવાર કહ્યું છે. તો મિત્રો આ શું કહે છે? કહેવાની ક્રિયા છે, પરંતુ કેટલી વાર? તો મિત્રો સંખ્યાવાચક છે, વારંવાર કહ્યું છે, સંખ્યાવાચક છે. ત્યારબાદ જોઈએ, તમારે જૂઠું બોલવું જોઈએ, પરંતુ નકારવાની ક્રિયા છે મિત્રો, ન બોલવું જોઈએ, એટલે કે આ નિષેધવાચક, નિષેધવાચક, અથવા તો આને નકારવાચક પણ કહેવાય, નકારવાચક. ત્યારબાદ જોઈએ આપણે, જાણે આકાશ ફાટી હોય એમ લાગે છે. કેવું મિત્રો? આપણે જોયું હતું ને, જાણે, રખે, સખે, ઉત્પ્રેક્ષ્ય અલંકાર જેવું વાક્ય આવતું હોય એ સંભાવના દર્શાવતી હોય છે મિત્રો. જાણે આકાશ ફાટ્યું હોય, આપણને સંભાવના થાય છે, આ સંભાવના, અને એ અવશ્ય આવશે, નિશ્ચય દર્શાવે છે કે એ આવશે, પણ કેવો? અવશ્ય આવશે, એટલે કે આને નિશ્ચયવાચક કહેવાય. તો આ હતા મિત્રો આપણા જે ઉદાહરણ આપણે જોઈ લીધા, કે ઉતાવળે આંબા પાકતા નથી, આંબા ઉતાવળની રીત દર્શાવી રહી છે, મોડો એ સમય દર્શાવે છે, પુલિન, સૈલ નીચે બેઠો, ક્યાં આગળ બેઠો? નીચે, નીચે એટલે જગ્યા બતાવી રહ્યો છે, હેમેન્દ્રને વાગ્યું, થોડું વાગ્યું, કેટલું વાગ્યું? માપ દર્શાવે છે, કેટલું? ઘણું વાગ્યું, થોડું વાગ્યું. દિવ્યા આવી, એમાં ક્રમ દર્શાવે છે કે છેલ્લી આવી છે મિત્રો. ભલે એમાં મને વાંધો નથી, આમાં શું થાય છે મિત્રો? કે ભલે એ તમને એક પ્રકારનું સ્વીકારવા, એમાં મને વાંધો નથી, પરંતુ તમે સ્વીકારી લીધું, ભલે એમાં મને વાંધો
નથી, સ્વીકારવાચક છે. ત્યારબાદ જોઈએ, તમને કહ્યું પણ તમે માનતા નથી, પરંતુ કેટલી વાર વારંવાર કહ્યું, સંખ્યા દર્શાવે છે. તમારે જૂઠું ન બોલવું જોઈએ, જૂઠું બોલવું જોઈએ પરંતુ ન બોલવું જોઈએ, એટલે કે નકારવાચક છે, નિષેધવાચક બનાવે છે. જાણે આકાશ ફાટ્યું હોય એમ લાગ્યું, સંભાવના થાય છે મિત્રો, એટલે આ સંભાવનાવાચક છે, એ અવશ્ય આવશે. આ નિશ્ચય દર્શાવી રહ્યું છે કે તમે આવશો એવું, એટલા માટે આને અવશ્ય એટલે કે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા વિશેષણ અને ક્રિયા વિશેષણના જે આપણે મુદ્દા જોયા છે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાતા હોય છે. એક વાક્ય આપેલું હોય છે અને નીચે એવો પ્રશ્ન પૂછેલો હોય છે કે નીચેનામાંથી કયા વિશેષણ, રેખાંકિત શબ્દનું વિશેષણ ઓળખાવો, ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખાવો, આવું હોય છે. જો મિત્રો તમને અમારું આ લેસન પસંદ આવતું હોય તો, મિત્રો પસંદ આવતું હોય તો તમે આ લેસનની પછી જ્યારે એન્ડ થાય છે ત્યારે એક ફીડબેક માંગવામાં આવે છે, તો એ ફીડબેક આપજો. ચાલો મિત્રો, હવે આપણે આવતીકાલે મળશું કમ્પ્લેટ 9 વાગે. આના આ જ લેસનને, ગુજરાતી ગ્રામરને આગળ ધપાવીશું, નવું લેસન લઈને આવશું. તો ચાલો, આજે અહીંયા આગળ આપણો સમય પૂરો થાય છે.